નમસ્કાર મિત્રો, આવી ગયા છીએ બિસ્કુટ ચેનલમાં ફરી એક વખત નવા વિડીયો સાથે. કહેવાય છે ને કે ગુજરાતીઓના લોહીમાં બિઝનેસ છે અને બિઝનેસ ગુજરાતની હવામાં છે. તો આ નવા વિડીયોમાં તમારી સમક્ષ એક એવી વસ્તુ લઈને આવ્યા છીએ જેમાં તમને પણ એક ગુજરાતી હોવાનો ગર્વ થશે. તો આવો જાણીએ અને જોઈએ કે વસ્તુ શું છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાજકોટના બાલવી મોટર્સમાં, કે જે ઈ વિન્ટેજ કારનું ઉત્પાદન કરે છે, અને આપણી સાથે છે ભાવિકભાઈ. તો કેમ છો ભાવિકભાઈ? બસ મજામાં ભાઈ, દુબઈ ફરી આવ્યા એવું. હવે તો ભાવિકભાઈ, અમારા દર્શક મિત્રોને કહો કે તમને આ વિન્ટેજ કાર બનાવવાનો આઈડિયા ક્યાંથી આવ્યો? આઈડિયામાં એવું છે કે મારા પપ્પા એ દિલ્હી ગયા હતા ફરવા માટે, અને ત્યાં જેમ ઈ રિક્ષા જેમ જ્યાં રનિંગ કરે છે ત્યાં ત્યાં સીએનજી નું ચલણ ને ઈ રિક્ષા વધારે છે ઈ રિક્ષા નું, એટલે પછી આપણને વિચાર આવ્યો કે આપણે રાજકોટમાં ઈ રિક્ષા મેન્યુફેક્ચરિંગ કરીએ. બરોબર. પણ અહીંયાનું આપણે જેવું એટમોસ્ફિયર બધું જોતા એવું લાગે છે કે ઈ રિક્ષા આપણે અહીંયા એટલું બધું અત્યારે ઇલેક્ટ્રિકમાં નથી, એટલે કઈક અલગ વસ્તુ પ્રોડક્શન કરવા માટે આપણે વિન્ટેજ કાર વિચાર આવ્યો હતો કે આપણે આપણી રીતના ડિઝાઇન જાતે તૈયાર કરી અને આપણી જ મેન્યુફેક્ચરિંગ કરીએ. બરાબર. એટલે એક તમને એ રીતના આઈડિયા આવ્યો કે આપણે ઓટો રિક્ષા હોય કે બાઇક, બાઇકની પ્રાઇસમાં આપણે જો વિન્ટેજ કાર આપણે લઈ શકે કોઈ પણ ફેમિલી, એ પર્પઝથી તમે બિઝનેસ અને લગ્ન પ્રસંગમાં કેમાં એક મોભો અને માણસોને જે કઈ એક શોખ પૂરો કરી શકે ઓછા પૈસામાં, એ પર્પઝને ધ્યાનમાં રાખી અને તમે વિન્ટેજ કાર, ખૂબ જ સરસ કહેવાય. બીજી વસ્તુ કે આ વિન્ટેજ કારની ખાસિયત શું અને આનું બેટરી બેકઅપ શું છે? બેટરી બેકઅપ આપણે અને રનિંગ સ્પીડ ઉપર કરીએ કે 40 ની સ્પીડ આપણે અત્યારે રાખેલી છે કે 40 થી ઉપર કરીએ આપણે કદાચ તો આરટીઓ માન્ય ની બધું કરવું પડે છે, સ્પીડ પ્રોસિજર વધી જાય, એટલે આપણે ઈ આરટીઓ ના કોઈ ઝંઝટમાં કોઈ કસ્ટમર પડે નહીં એના માટે 40 ની સ્પીડ રાખી છે. મેક્સિમમ સ્પીડ 40 ની ચાલે અને એમાં રેન્જ આપણને જોવો તો 60 ની રેન્જ મળી જાય છે, 70 ની રેન્જ આપણને આ ગાડી આપી જાય, એટલે ટૂંકમાં સિટી માટે કે કોઈ ફેમિલી છે કે નીકળવું હોય કે ટૂંકમાં આપણે આપણે પરવડે મધ્યમ વર્ગના લોકો પરવડે અને એક બાઇકમાં આપણે 5 જણા જવું એ આપણા માટે એક હિતની વાત નથી, અને એ ધ્યાનમાં રાખીને એક નાનું ફેમિલી પણ સિટીની અંદર ટ્રાવેલ કરી શકે, અને કોઈ પણ લેડીઝ હોય કોઈ નાની મોટી ખરીદી માટે પણ લઈ જાય, નાનેથી માણસ છોકરા થી માંડીને અને કોઈ યંગ એજ વાળો કે પછી એનાથી ઓલ્ડ એજ વાળા માણસો હોય ને આપણે ગાડી ચલાવી શકે. બરાબર. કોઈ લાયસન્સ ની જરૂર પડતી નથી. તો સાહેબ, આ એક કાર બનાવવાની તમારે કેટલી સમય મર્યાદા, એટલે કેટલો ટાઈમ તમને જોઈએ એક કાર બનાવવા? આપણે એક કાર મેન્યુફેક્ચરિંગ કરવામાં ઓછામાં ઓછો 1.5 થી 2 મહિના જેટલો સમય લાગે છે, આખી કમ્પ્લીટ ગાડી તૈયાર કરવામાં A to Z પહેલેથી માંડીને છેલ્લે સુધી તૈયાર કરવામાં આપણે 1.5 થી 2 મહિના જેટલો સમય લઈ લે છે. તો ભાવિકભાઈ, આ કારમાં અને પેલી કારમાં શું ડિફરન્સ છે ફીચર્સમાં? ડિફરન્સમાં આપણે આ કાર છે આપણે રિમોટ કંટ્રોલ થી ચાલી શકે, મીન્સ કે આપણે કોઈ ચાવી કદાચ આપણી પાસે ન હોય તો રિમોટ થી ચાલુ થઈ જશે ગાડી અને રનિંગ પણ થશે ગાડી. પ્લસ એમાં આપણે ગેર માટે એક અલગ નોબ આપેલું છે અને એમાં આપણે ડાયરેક્ટ ઇગ્નિશન માંથી ડાયરેક્ટ કોમ્બિનેશન સ્વિચ આપેલી છે, આમાં ગેર નોબ અલગ આપેલું છે. પ્લસ એમાં આપણે ઇન્ડિકેટર સિસ્ટમ નથી, એમાં આપણે ઇન્ડિકેટર આપેલા છે. તમે આને ભાડે કે એવું કઈ આપો છો? રેન્ટ ઉપર આપણે આપીએ છીએ, પણ અમુક શરતો ને આપણે આધીન રાખી અને રેન્ટ ઉપર આપીએ છીએ. એટલે અમુક શરતો એટલે કે જે સિટી ની અંદર જ અને અમુક જે ગાડી જે કઈ કન્ડિશન માં લઈ જતો એ જ કન્ડિશન માં આપવાની. આપણે આપણે અમારી સાથે અમારો માણસ આવશે સાથે, કે કોઈ સાથે આવે ગાડી ની, ગાડી આપણે એમને આપી નથી દેતા સેલ્ફ ડ્રાઈવિંગ માં, એવી રીતના આપણે નથી આપતા, અમારો માણસ સાથે હોય. પ્લસ કે પછી ત્યાં આપણે રાજકોટ ની રેન્જ ની અંદર આપણી ગાડી ત્યાં પહોંચી શકે, ત્યાંથી પાછી આપણે એનું વર્ક પૂરું કરીને પાછી આપણે મેન્યુફેક્ચર યુનિટ સુધી ગાડી પાછી આવે. એમ કે છે કે કોઈ પણ જો આવે અને લગ્ન પ્રસંગ હોય કે વરઘોડો કે કોઈ પણ માટે, તો એ લોકો ના નથી પાડતા, પણ નાની એવી શરતોને આપણે ધ્યાનમાં રાખી અને પછી ગાડી એક સિટી પૂરતી જ લઈ જઈ શકીએ છીએ. હવે અમારા દર્શક મિત્રોને એ કહો કે તમારી આ ગાડી માટેની કોઈ ઇન્કવાયરી અથવા તો ડિસ્ટ્રીબ્યુશનશીપ કોઈને, તમે ડિસ્ટ્રીબ્યુટર તમારા ક્યાં અવેલેબલ છે કે? ડિસ્ટ્રીબ્યુટર આપણે હજી કોઈને આપેલી નથી, પણ આપણે હવે આપણે એના માટે એલિજિબલ કરીએ છીએ કે હવે આપણે ડિસ્ટ્રીબ્યુટરશીપ આપશું. હવે દિવાળી પછી આપણે જે નવો યુનિટ જે બહાર પાડશું આપણે એમાંથી આપણે ડિસ્ટ્રીબ્યુટરશીપ આપણે આપવાના છીએ, અત્યાર સુધી આપણે આપતા નહોતા. તો મિત્રો, આ વિન્ટેજ કારમાં
જે કઈ સ્પેર પાર્ટ નો ઉપયોગ થયો છે એ મારુતિ સુઝુકી અને રોયલ એનફિલ્ડ ના જ પાર્ટસ આમાં વપરાયા છે, જેથી કરી અને તમે તમારી સિટીમાં અથવા તમારા નજીકના એરિયામાંથી પણ આના પાર્ટસ મેળવી શકો છો. ખૂબ જ સસ્તું મેન્ટેનન્સ છે અને બધાને પરવડી શકે એવા પ્રાઇસમાં આ વિન્ટેજ કાર છે. તો મિત્રો, તમે પણ આ કાર ખરીદવા માંગતા હોય તો નીચે ડિસ્પ્લેમાં નંબર આપેલા જ છે, અને જો આના વિશે વધુ માહિતી જોતી હોય તો તમને સોશિયલ મીડિયાની લિંક પણ આપેલી જ છે, અને જો તમારા પ્રસંગને યાદગાર બનાવવા માંગતા હોય તો આજે જ નંબર ઉપર કોલ કરી અને ઇન્કવાયરી મેળવી શકો છો.